નમસ્કાર, હું ડૉક્ટર સંજય ધર, સિનિયર ENT કન્સલ્ટન્ટ, શેલ્બી હોસ્પિટલ, સુરત. આજે આપણે ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા એટલે કે નસકોરા વિષયમાં વાત કરીએ. ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એટલે નસકોરા, જે આપણે રાત્રે ઊંઘીએ એમના લીધે જે આપણે મગજમાં ઓક્સિજન ઓછું જાય છે. ઓછું જવાના લીધે આપણે હાર્ટને ઓક્સિજન સપ્લાય કરવા માટે વધારે પંપ કરવું પડે, એટલે હાર્ટ પર લોડ પડે. એના લીધે આપણે હાઇપરટેન્શનનું રિસ્ક, અને જે આપણે ધારો કે 7 થી 8 કલાક ઊંઘીએ તો સવારે ફ્રેશ નહીં લાગે, દિવસમાં ઇરિટેબિલિટી વધારે રહે, લોસ ઓફ મેમરી હોય, નાના છોકરાઓ હોય એ લોકોને ભણવામાં તકલીફ પડે, લેક ઓફ કન્સન્ટ્રેશન, એ બધા ઇશ્યુઝ ઊભા થતા હોય. એના નિદાન કરવા માટે આપણે સ્લીપ સ્ટડી કરાવવી પડે. એના પાછળના કારણ એ સ્ટડીમાં આપણને એની સિવિયરિટી ખબર પડે, અને એને આપણે જ્યારે ફિક્સ કરીએ તો આપણે ઊંઘની ક્વોલિટી સારી હોય અને જે નસકોરાના લાગતા લોંગ ટર્મ કોમ્પ્લિકેશનને આપણે અટકાવી શકીએ. જે કંઈ માણસને આ નસકોરાની તકલીફ છે અને એ લોકો એનાથી સફર કરતા હોય તો આ લોકો સુરત શેલ્બી હોસ્પિટલમાં આવીને આપણી તપાસ કરાવી શકીએ. આપણી પાસે બધા એના સાધનો છે જેનાથી આપણે એને ડાયગ્નોસિસ અને ટ્રીટ કરી શકીએ. એનાથી એ લોકોની સ્લીપની ક્વોલિટી અને જે એને લાગતા કોમ્પ્લિકેશનને આપણે અટકાવી શકીએ છીએ. એનાથી આપણે ક્વોલિટી ઓફ લાઈફને ઘણું સુધારી શકીએ છીએ.